હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બિલકુલ ફરસાણની દુકાને મળે છે એવા જ ફાફડા. દશેરો નજીક આવી રહ્યો છે અને ફાફડા વગર દશેરો અધૂરો ગણવામાં આવે છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે બજાર જેવા પરફેક્ટ ફાફડા ઘરે નથી બનતા. તો આજે હું તમને જે મેઝરમેન્ટ આપીશ એને ફોલો કરીને અને અમુક વાતોનું ધ્યાન રાખીને જો તમે ફાફડા બનાવશો તો તમે પહેલી વાર બનાવશો તો પણ એ બિલકુલ પરફેક્ટ બનશે. એક ફાફડો અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલો સરસ સોફ્ટ અને ક્રિસ્પી બન્યો છે. એકદમ ઓછા સમયમાં આ ફાફડા બની જાય છે. તો ચલો બિલકુલ બજાર જેવા જ ફાફડા ઘરે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં એક વેઇટ સ્કેલ લઈ લીધું છે. એને ઓન કરીને આપણે એના ઉપર એક બાઉલ મૂકી દઈશું અને જે બાઉલનું મેઝરમેન્ટ આવે એને આપણે માઇનસ કરી લેવાનું છે. હવે આપણે 2 કપ માપીને જ બેસન લઈશું. ગ્રામમાં કેટલો થાય છે એ આપણે જોઈ લઈએ. તો આ બાઉલની અંદર પહેલેથી જ મેં બેસન ચાળીને રાખ્યો છે. બેસન ચાળ્યા વગર આપણે યુઝ નથી કરવાનો અને બેસનને આપણે દબાવીને કે પછી કપને થપથપાવીને નથી ભરવાનો, નહીં તો મેઝરમેન્ટ ખોટું આવી શકે છે. તો આ રીતે લેવલ કરીને જ આપણે કપમાં ભરીને બેસન માપી લઈશું. અહીંયા મેં 250 ml વાળો જે મોટો કપ આવે છે એ લીધો છે. એનાથી આપણે 2 કપ ભરીને બેસન લઈશું. અહીંયા મેં ગાય છાપ બેસનનો યુઝ કર્યો છે. હળવા હાથે જ આપણે બેસનને ભરવાનો છે, આંગળીથી દબાવવાનો નથી. તો બેસનને આપણે હાથથી લેવલ કરીને પછી જ કપમાં ભરીને માપવાનો છે અને ગ્રામમાં કેટલો થાય છે એ આપણે જોઈ લઈએ. તો ગ્રામમાં આ બેસન 168 ગ્રામ થાય છે, એટલે કે તમે 170 ગ્રામ ગણી લેશો તો પણ ચાલશે. હવે એક થાળાની અંદર આપણે 2 કપ બેસન જે અત્યારે જ માપ્યો છે એ એડ કરી દઈએ. 1 ચમચી જેટલો આપણે એની અંદર અજમો ઉમેરવાનો છે. તો અજમાને આપણે હાથથી થોડોક ક્રશ કરીને આ રીતે મસળીને નાખીશું તો એનો ફ્લેવર એકદમ સરસ આવે છે. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખવાનું છે. અહીંયા મેં 1 ચમચી મીઠું નાખ્યું છે. અડધી ચમચી જેટલો આપણે એની અંદર પાપડિયો ખારો નાખીશું. જે મેઝરિંગ સ્પૂનની હાફ ટીસ્પૂન આવે છે એનાથી જ મેં પાપડ ખાર લેવલ કરીને લીધો છે એ આપણે એડ કરીએ. 1.5 મોટી ચમચી જેટલું એટલે કે 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં તેલનો મોણ નાખવાનું છે. તો પહેલાં આ લોટને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે એની અંદર તેલ ઉમેરી દઈશું. જે મેઝરિંગ સ્પૂનનું ટેબલ સ્પૂન આવે છે એનાથી જ મેં માપીને તેલ લીધું છે. તેલને હવે આપણે લોટમાં સરસ મિક્સ કરી લેવાનું છે. તેલ લોટમાં બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો મેં 1/4 કપ એટલે કે 62 ml જેટલું પાણી લીધું છે એ આપણે ટેબલ સ્પૂનથી માપીને પછી જ આમાં એડ કરીશું. 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી પાણી મેં અત્યારે ઉમેર્યું છે. હું આવું એટલા માટે કરું છું કે પાણીનું પણ સાચું મેઝરમેન્ટ તમને ખબર પડી શકે. તો બરાબર પહેલાં આપણે એને મિક્સ કરી લઈએ, એ પછી આપણે એની અંદર બીજું પાણી ઉમેરીશું. હવે એની અંદર આપણે ફરીથી 2 ટેબલ સ્પૂન માપીને પાણી ઉમેરીશું. તો હવે કપની અંદર ફક્ત હાફ ટેબલ સ્પૂન જેટલું જ પાણી બચી ગયું છે. એક વખત આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. ફાફડાનો જે લોટ છે એ આપણે થોડોક સોફ્ટ બાંધવાનો છે, એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, નહીં તો ફાફડા જ્યારે આપણે લાંબા કરીશું ત્યારે પ્રોબ્લેમ થશે. હજી પણ આ લોટ મને કડક લાગે છે તો હાફ ટેબલ સ્પૂન પાણી જે હતું એ પણ મેં એડ કરી દીધું છે અને હજી પણ લોટ બાંધવામાં મને થોડીક પાણીની જરૂર લાગે છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું પાણી માપીને ફરીથી હું આની અંદર એડ કરીશ. હવે વધારે પાણી ઉમેરવાની આપણને જરૂર નથી, કારણ કે આટલામાં જ આપણો લોટ બંધાઈ જશે. ટોટલ બધું મળીને આપણે 5.5 ટેબલ સ્પૂન પાણી યુઝ કર્યું છે. તમે 6 ટેબલ સ્પૂન નાખી દેશો તો પણ ચાલશે. લોટને હવે 4 થી 5 મિનિટ માટે આપણે મસળવાનો છે, જેથી સોફ્ટ થઈ જાય. તો હાથને મેં પાણીથી ધોઈને થોડુંક તેલ લગાવીને ચીકણો કરી લીધો હતો અને લોટને મેં 3 થી 4 મિનિટ માટે મસળી લીધો છે, જેથી એ સોફ્ટ થઈ જાય. લોટને આપણે મસળીને જ સોફ્ટ કરવાનો છે, વધારે પાણી નથી ઉમેરવાનું. તો લોટ બરાબર મસળાઈ જાય એ પછી આપણે આમાંથી થોડોક લોટ લઈશું અને લંબગોળ શેપના લુવા બનાવી લઈશું. લુવા આપણે ગોળ નથી બનાવવાના, આ જ રીતના બાકીના બધા જ લંબગોળ લુવા તૈયાર કરી લઈશું. હવે મેં અહીંયા લાકડાનું એક બોલ લીધું છે, એના ઉપર લુવો મૂકીને આપણે ફાફડો બનાવશું. તો હાથને આપણે હળવા હાથે પ્રેશર આપતા રહીને આગળની તરફ લઈ જવાના છે. તો એકદમ પતલો આપણો ફાફડો બની જશે. તમે જોઈ શકો છો કેટલો સરસ ફાફડો બન્યો છે. હવે એક ચપ્પુની મદદથી આપણે એને છોડાવી લઈશું. ચપ્પુને આપણે એકદમ સ્ટ્રેટ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો. અને ફાફડા બનાવ્યા પછી હાથમાં થોડોક લોટ ચોંટશે અને બોર્ડ ઉપર પણ થોડોક લોટ ચોંટી ગયો હશે તો એને પણ આપણે ચપ્પુની મદદથી કાઢી લેવાનું છે. હાથ ઉપર જે લોટ લાગ્યો છે એને પણ કાઢી લઈશું અને હવે આપણે બીજો ફાફડો બનાવી લઈશું. તો આ ફાફડાને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે એક બીજો લુવો લઈને એને પણ આપણે હળવા હાથે પ્રેશર આપતા રહીને આગળની તરફ લાવવાનો છે. પ્રેશર એક સમાન આપવાનું છે, જેથી ફાફડો ક્યાંયથી જાડો પતલો ના બને. જો આ રીતે સાઈડ પર થોડુંક રહી ગયું હોય તો એને આપણે કાપીને અલગ કરી લઈશું. તો આને પણ આપણે ચપ્પુથી છોડાવી લઈશું. બધા જ બાકીના ફાફડા
આપણે આ જ રીતે તૈયાર કરી લેવાના છે. ફાફડાને છોડાવવા માટે એકદમ પતલી ધારવાળો જે ચપ્પુ આવે છે એનો ઉપયોગ થાય છે, પણ મારી પાસે એવો ચપ્પુ નથી એટલે મેં જે નોર્મલ શાકભાજી કાપવાનો ચપ્પુ આવે છે એનાથી જ એને કાઢું છું. જો તમને પ્રેક્ટિસ ના હોય તો તમે પતલી ધારવાળા ચપ્પુનો જ યુઝ કરો. જે બોર્ડ ઉપર રહી ગયું છે એને પણ આપણે કાઢી લઈશું. અને બધા જ ફાફડા આપણે આ જ રીતે બનાવીને તૈયાર કરી લેવાના છે. આટલા લોટમાં 15થી 16 મીડિયમ સાઇઝના ફાફડા બનશે. મોટા બનાવશો તો 10થી 11 બનશે. અને આ ફાફડા બનાવવા માટે તમે લાકડાની જે પાટલી આવે છે રોટલી વણવાની એનો પણ યુઝ કરી શકો છો. એ પાટલી દરેકના ઘરમાં હોય જ છે. તો હવે આપણે બધા જ ફાફડાને એક પ્લેટમાં મૂકી દેવાના છે. જો એકની ઉપર એક રાખશું તો એ ચોંટવા લાગશે, તો બધા જ ફાફડાને આપણે પ્લેટમાં લઈ લઈએ. અને તેલ પણ મેં ધીમા તાપે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કે નાના મોટા થઈને બધા જ ફાફડા મેં બનાવી લીધા છે. હવે આને આપણે ફ્રાય કરી લઈએ. તો તેલને ચેક કરવા માટે આપણે થોડોક લોટ એમાં નાખીને જોઈશું તો એ તરત ઉપર ના આવવો જોઈએ. તો લોટ અહીંયા ધીરે ધીરે ઉપર આવે છે, મતલબ કે તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે. તો એક એક કરીને આપણે ફાફડા તેલની અંદર મૂકીશું. ફાફડાની સાઇઝ જો તમને મોટી લાગે તો આગળથી થોડુંક તોડીને તમે નાના પણ કરી શકો છો, કારણ કે ફરસાણવાળાની પાસે જે રીતની મોટી કઢાઈ હોય છે એવી ઘરે આપણા બધા જ પાસે નથી હોતી. તો ધીમા તાપે આપણે એને ફ્રાય થવા દેવાના છે. અને તમે જોઈ શકો છો કે ફાફડા આપણા ફૂલવાના શરૂ થઈ ગયા છે. તો જારાની મદદથી આપણે થોડું થોડું એને તેલમાં દબાવી દઈશું અને 1થી 1.5 મિનિટ માટે આપણે એને ફ્રાય થવા દેવાના છે. જો તમારી પાસે મોટી લોખંડની કઢાઈ હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. તો હવે અડધી મિનિટ પછી આપણે ફાફડાને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ આપણે આને ફ્રાય થવા દેવાનું છે. ફાફડાને એકદમ વધારે ફ્રાય કરવાની જરૂર નથી, 1થી 1.5 જ મિનિટ ઇનફ છે. જ્યારે ફાફડા બંને બાજુથી ફ્રાય થઈ જાય તો આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈશું, જેથી વધારાનું તેલ એબ્ઝોર્બ થઈ જાય. તમે જોઈ શકો છો કેટલા સરસ ફાફડા બન્યા છે. કઢાઈ થોડીક નાની પડી એટલે ફાફડા આગળથી થોડાક વળી ગયા છે. તો બાકીના ફાફડા પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લેવાના છે. ફાફડા થોડાક મોટા હતા એટલે હવે મેં આગળથી થોડા થોડા તોડી લીધા છે, જેથી તેલમાં જઈને વળે નહીં. 1થી 1.5 મિનિટ માટે એને પણ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ એના ઉપર બબલ્સ આવ્યા છે. ફ્રાય થઈ જાય તો એને પણ આપણે બહાર કાઢી લઈશું. ખૂબ જ સરસ ફાફડા બન્યા છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આ ફાફડાને અહીંયા મેં કાચા પપૈયાનો સંભારો, તળેલા લીલા મરચાં અને બેસનની ચટણી સાથે સર્વ કર્યા છે. પપૈયાનો સંભારો અને બેસનની ચટણીની રેસીપી મેં પહેલાં ચેનલ પર બતાવેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.